હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું નીલમ પટેલ. મારી યુટ્યુબ ચેનલ કુક વિથ નીલમમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર ટિક્કા મસાલા. નામ સાંભળતા જ ખાવાનું મન થઈ જાય છે ને? તો ચાલો બનાવીશું. ટિક્કા કેવી રીતે બનાવવા, તેનો મસાલો કેવી રીતે બનાવવો તે જણાવીશ. નાના બાળકોનું એકદમ ફેવરિટ, ટેસ્ટમાં સુપર અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થઈ જશે. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. પનીર ટિક્કા મસાલા બનાવવા મેં અહીં 5 ટામેટાં લીધા છે. ટામેટાં એકદમ તાજા અને એકદમ ક્વોલિટી સારી હોય તેવા જ પસંદ કરવાના. તેની સામે 4 મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. તો હવે ટિક્કા બનાવવા ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં 2-3 ચમચી તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાના લોટને 2 મિનિટ જેવો શેકી લેવાનો. તો ટિક્કા બનાવવા જો આ રીતે લોટ શેકો ના હોય તો કોરો લોટ પણ શેકીને એડ કરી શકાય છે. તો ટિક્કા બનાવવા માટે કોરો લોટ અને તેલ બંને એડ કરવાનું જ હોય છે. તેથી મેં આ રીતના શેકી લીધું છે, જેથી આપણા ટિક્કાનો સ્વાદ એકદમ સરસ આવશે. અને આને ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરીએ. તો ગેસની ફ્લેમ ચાલુ કરી મેં અહીં 2 ચમચી તેલ એડ કર્યું છે. તેમાં સૂકા લાલ મોળા મરચાં એડ કરવાના. 2 સૂકા લાલ મરચાં એડ કર્યા છે. ત્યારબાદ 4 ટામેટાના મોટા ટુકડામાં સમારીને લીધા છે, તે એડ કરી લઈશું. થોડું મિક્સ કરી લેવાનું. હવે તેમાં 3 કાપેલી મોટી સાઇઝમાં જ કાપીને ડુંગળી લીધી છે, તે એડ કરી લઈશું. તો મેં અહીં 1 ટામેટું અને 1 ડુંગળી રાખ્યો છે, જેને ઉપયોગ આપણે ગ્રેવી બનાવવામાં ઉપયોગ કરીશું. 3 ઇલાયચી, જે લીલી ઇલાયચી આવે છે સૂકી, તે એડ કરી છે. 1 આદુનો ટુકડો લીધો છે, તેને આવા મોટા પીસીસમાં કાપી લીધો છે, તે એડ કરી લેવાનો. બધું મિક્સ કરી લેવાનું. હવે તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. જે મોડું મરચું આવે છે ને લાલ, તે જ એડ કરવાનું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેવાનો. એકદમ થોડી નાની અડધી ચમચી જેવી હળદર એડ કરવાની અને બધું મિક્સ કરી લઈશું. હવે 1.5 કપ પાણી એડ કરીને 3-4 મિનિટ ઉકળવા દેવાનું. ગેસની ફ્લેમ હાઈ રાખીને જ ઉકળવા દઈશું. તમે ડુંગળી ટામેટાને ઝીણા ક્રશ કરીને પણ ડાયરેક્ટ વઘારી શકો છો, પણ આ રીતે ડુંગળી ટામેટાની ગ્રેવી કરવાથી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનીને રેડી થઈ જશે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું શાક ઘરે બનાવવું હોય તો થોડી મહેનત તો કરવી જ પડે. તો આ રીતે 3-4 મિનિટ પછી પાણી બળવા લાગશે અને પાણી થોડુંક જાડું પણ થઈ જશે. તો એમાં 7-8 કાજુ એડ કરી લઈશું. તો તમે કાજુના ટુકડા પણ એડ કરી શકો છો અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો આ મિશ્રણ બંધ કર્યા પછી જ્યારે ઠંડુ પડે તેને મિક્સર જારમાં પીસી લેવાનું છે અને તેને ગાળી લેવાનું છે. તો હવે ટિક્કા બનાવવા મેં અહીં જે લોટ શેકીને રાખ્યો હતો તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી લઈશું. તેમાં મેં અહીં દહીંને બાંધીને રાખેલું હતું કપડામાં, જેથી જેનું બધું જ પાણી નીકળી જાય તે દહીં એડ કર્યું છે. અડધો કપ જેવું દહીં એડ કરવાનું. 1.5 ચમચી જેવું આદુ લસણની પેસ્ટ એડ કરવાની અને બધું મિક્સ કરી લઈશું. હવે પનીરને મોટા પીસીસમાં કાપીને જ રાખ્યું છે, તે એડ કરી લઈશું. તો મેં અહીં પનીર 300 ગ્રામ જેટલું લીધું છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તેમાં થોડું મીઠું એડ કરી લઈશું, અડધી ચમચી જેવું, અને બધું મિક્સ કરીને 10 મિનિટ જેવું પનીરને રહેવા દેવાનું.
જેથી બધા મસાલાનો ટેસ્ટ પનીરમાં આવી જાય. બસ 10 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દઈશું. તો હવે ટિક્કા શેકવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અહીં મેં 2 ચમચી જેવું ઘી એડ કરી લઈશું. તો તમે ટિક્કા ઘીના બદલે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીથી ટિક્કાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. 2-3 મિનિટ ટિક્કાને શેકાવા દેવાના. બસ તો 2-3 મિનિટ પછી ટિક્કાને પલટાવી લઈએ. આ રીતે ચમચીની મદદથી પલટાવી લેવાના. પલટાવ્યા પછી પણ 2 મિનિટ જેવું ટિક્કાને થવા દેવાનું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે મસાલો બનાવવા મેં અહીં ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ આંચ રાખવાની છે અને તેમાં માખણ એડ કર્યું છે. 2 ચમચી જેટલું માખણ એડ કરવાનું છે. તો તમે બહારથી લાવેલું બટર પણ એડ કરી શકો છો. તેમાં 2 તેજ પત્તા એડ કરવાના છે. જો તમારી પાસે બટર અને માખણ ના હોય તો તેલ પણ એડ કરી શકાય છે. હવે તેમાં એકદમ થોડીક હિંગ એડ કરવાની. ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી લેવાની. તો મેં ડુંગળીને ચોપરમાં ક્રશ કરી લીધી છે અને ડુંગળીને થોડીક વાર શેકાવા દેવાની. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી લેવાનું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો અને બધું પાછું ફરી મિક્સ કરી લઈશું. હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરી લીધા છે. તો મેં ટામેટાને પણ ક્રશ કરી લીધા છે. ટામેટાં અને ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરીશું અને 4-5 મિનિટ સાંતળવાનું. તો મને અહીંયા થોડુંક માખણ ઓછું લાગ્યું તેથી મેં નાખ્યું છે. હવે તેમાં આપણે સાંતળેલા પનીર એડ કરી લઈશું. બધું મિક્સ કરી લેવાનું અને તેમાં અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરવાનો. હવે જે મેં મિક્સર જારમાં પીસીને રાખેલી હતી ગ્રેવી, જેને મેં કાણાવાળા ટોપાથી ગાળી લીધી છે અથવા તો ચાળણીની મદદથી પણ ગાળી શકાય, તે એડ કરી લઈશું. આ રીતે ગ્રેવીને ગાળવાથી એનું ટેક્સચર એકદમ સરસ આવશે. સ્મૂથ ગ્રેવી બનીને રેડી થઈ જશે. એને બધું મિક્સ કરી લઈશું. હવે જે મિક્સર બાઉલમાં ગ્રેવીનો થોડોક ભાગ હતો તે ધોઈને હું શાકમાં એડ કરી લઉં છું. લગભગ અડધો કપ જેવું પાણી મેં એડ કર્યું છે. તો તમારે વધારે ગ્રેવી જોઈએ તો એ પ્રમાણે પાણી એડ કરી શકાય. બસ આ રીતે શાક થઈ જાય એટલે તેને આપણે ઢાંકીને 4-5 મિનિટ થવા દેવાનું અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. બસ તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ગ્રેવી બહુ સરસ બનીને રેડી થઈ છે. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું અને પાછું 2 મિનિટ જેવું ઢાંકીને રહેવા દઈશું. તો 2 મિનિટ પછી જોઈ લઈએ આપણે ફરી. તો હવે તેમાં આપણે ફ્રેશ મલાઈ એડ કરી લઈશું. તો તમે ફ્રેશ મલાઈ ના હોય તો બહાર જે ક્રીમ મળે છે તે પણ એડ કરી શકાય છે. અને બંનેમાં મલાઈ કે ક્રીમ એડ ના કરવી હોય તો 1 ચમચી ખાંડ એડ કરી લેવાની છે. તો અહીં મલાઈ આપણા જે ટામેટાં નાખ્યા હતા અંદર, તેનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે એડ કરવાની હોય છે અને આપણા શાકનું ટેક્સચર પણ મલાઈના લીધે સરસ આવે છે, ટેસ્ટ પણ સરસ આવે છે. બસ આ રીતના શાક થઈ જાય. તમે જોઈ શકો છો કે સરસ ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને 5-1 મિનિટ શાકને આ રીતે રહેવા દેવાનો અને પછી તેમાં દાણા એડ કરી લેવાના.
બધું મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ છો 5 મિનિટ પછી આપણી ગ્રેવી બહુ સરસ થઈ ગઈ છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવી દેખાય છે ને ગ્રેવી. તો હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક અહીંયા બહુ જ સરસ બનીને રેડી થઈ ગયું છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ટિક્કા મસાલા. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.